नमस्कार, स्पेशल रिपोर्ट में आपनु स्वागत छे। हूँ छु आपनी साथे झरणा। आखो देश कोरोना सामे जंग लड़ी रह्यो छे। देशना दरेक नागरिक ने आ महामारी सामे बचवाना तमाम प्रयास चालू छे, परंतु हवे समस्या ए आवीने उभी छे कि कोरोना बाद एक नवी उपाधिओ आवा लागी छे। पहला कोरोना सामे देशना केटलाय लोको जंग हारी गया अने मृत्यु पाम्या, ज्यारे बाकीना लोकोए हिम्मत अने डॉक्टर्सना अथाक प्रयासथी कोरोना ने मात आपी। परंतु हवे कोरोना थया बादनी नवी बीमारीओ सामे आवा लागी छे। पहला कोरोना माथी साजा थया त्यार बाद तेनी असरना कारणे म्युकोरमाइकोसिसे माझा मुकी एटलामां बाकी हतो, त्यारे नाना बाळकोमां पण नवी उपाधि आवीने उभी रही गई छे। त्यारे आज मुद्दे जोईए स्पेशल रिपोर्ट महामुसीबत। राज्य सहित देशभर में मांड कोरोना केस घटा है। त्या हवे MIS सी नामना नवा रोग की एंट्री थी। पहला कोरोना, बाद में म्यूकोरमाइकोसिस, हवे MIS सी नामना नवा रोगे भरडो लीधो। आ रोग की झपेट में खास कर नाना बाळको आवी रहा है। त्यारे कोरोना बाद आवेली आ नवी महामुसीबत थी लोको सहित तबीबोनी पण चिंता वधी छे। पहला कोरोना ए दौड़ाव्या, बाद में म्यूकर माइकोसिस ए हंफाव्या, हवे MIS सी रोग नी आवी मुसीबत। अत्यारे जे आशंका केळवाई रही है कि त्रीजो वेव छे, बाळकोने इफेक्ट वधारे करशे अथवा संक्रमित वधारे करशे। ए परिस्थिति में दरेके दरेक व्यक्तिए, दरेके दरेक फेमिली मेम्बरे एना घर में बाळक जे छे एने कवच रूपे सुरक्षा आपवी पड़े। कोरोना बाद नवी आफत। ज्यारथी दुनिया में कोरोनाए माझा मूकी छे, त्यारथी जाणे लोकोनी माटी दशा बैठी छे। दुनिया में कोरोनाए हाहाकार मचावीने करोड़ों लोकोनो जीव लई लीधो छे। कोरोना में ऑक्सिजन ना बाटला अने हॉस्पिटल में सारवार माटे दाखल थवा फाफा मारता ए भयानक दृश्यो आजे पण लोकोना मानसपट पर ताजा छे। तबीबोनी अथाग मेहनत अने लोकोनी सावचेतीना कारणे देश में हवे कोरोनाना केस काबू में आवी रह्या छे। देश में कोरोनाना केस घटता पोस्ट कोविड बाद थनारी म्यूकरमाइकोसिस नी बीमारी लोकोने पोतानी झपेट में लई रही छे, जेमां फंगस थया बाद लोकोना मोना ताळवाथी मांडी आँखो पण काढवी पड़े तेवी नौबत आवी जाय छे। तेवामां देश पर जाणे एक साथे आफतो आवी पड़ी होय तेम हवे नवी एक बीमारीनी एंट्री थई छे, जेमां कोरोना बाद नाना बाळकोथी मांडी नवजात शिशु पण तेनो भोग बनी रह्या छे। बाळको पर MIS सी नुं जोखम। हालना कोरोना काळमां तमारा बाळकोने साचवजो, कारण के बाळको पर MIS सी नामना नवा रोगनो मोटो खतरो तोळाई रह्यो छे। कोरोनानी त्रीजी लहेरमां बाळको सौथी वधु संक्रमित थई शके तेवी अगाउथी ज वैज्ञानिकोए भीती व्यक्त करी छे। त्यारे त्रीजी लहेरमां बाळको संक्रमित बने ते पहेला ज पश्चिम देशना आ रोगे हवे गुजरातमां एंट्री करी लीधी छे। जे बाळको कोरोनाने मात आपी चूक्या छे तेवा बाळकोमां हवे MIS सी रोगनो खतरो वध्यो छे। अमदावाद सिविल हॉस्पिटलना एडिशनल सुप्रिटेन्डंट अने बाळ रोग निष्णांत डॉक्टर राकेश जोशीनुं कहेवुं छे के MIS सी रोग ए एक पोस्ट कोविड रोग गणाय छे। जे बाळको कोरोनामांथी साजा थया छे तेवा बाळको आ रोगनो शिकार बनी रह्या छे। जे कोरोनाथी साजा थयाना 4-6 अठवाडिया बाद केटलाक बाळकोमां जोवा मळ्यो छे। એટલું જ નહીં, એક વર્ષથી માંડીને 18 વર્ષના બાળકો પણ આ રોગની ઝપેટમાં આવી શકે છે। ત્યારે જે બાળકોની ઇમ્યુનિટી વધારે હોય તેને આ રોગ અસર કરતો નથી। ખાસ કરીને મેદસ્વીતા ધરાવતા બાળકોને સાચવવાની જરૂર છે। સાથે જ જૂની બીમારીથી પીડાતા કોમોર્બિડ બાળકો પણ આ રોગનો ભોગ બની શકે છે। MISC નામના આ રોગને તબીબી ભાષામાં મલ્ટી સિસ્ટમ ઇન્ફ્લેમેટરી સિન્ડ્રોમ કહેવામાં આવે છે। આ રોગ એવો છે કે જેની અંદર બાળકને 0-18 વર્ષના બાળકને 3 દિવસથી વધારે હાઈગ્રેડ ફીવર હોય, એટલે કે 100 થી ઉપર ફીવર હોય, એની સાથે
એને શરીર પર ચકામાં પડ્યા હોય, આંખમાં ઇન્ફેક્શન એટલે કે કન્જેક્ટાઇટિસ હોય, અથવા આવું બાળકને ડાયરિયા વોમિટિંગ સાથે પ્રેઝન્ટ થતા હોય, ઓર એનાથી વધારે કહીશ તો એ હાઇપોટેન્શન કે સિવિયર બહુ જ વધારે નબળાઈ સાથે કે જેને ઓક્સિજનની રિક્વાયરમેન્ટ હોય એવી પરિસ્થિતિમાં પ્રેઝન્ટ થતા હોય, આવા બાળકોને રિસન્ટ કોવિડની હિસ્ટ્રી હોય છે, આઈધર એ એસિમ્પ્ટોમેટિક હોય કે સિમ્પ્ટોમેટિક હોય. ઘણા બાળકો એસિમ્પ્ટોમેટિક કોવિડ થઈને મટી ગયા પછી આ બીમારી પાછળથી આવતી હોય છે. એટલે કે આની અંદર જોવા જઈએ તો ઘણી બધી વખત કોએગ્યુલેશન પ્રોફાઇલ અલ્ટર હોય છે અને ઘણી બધી વખત એની અસર હૃદય પર થતી હોય છે, જેથી કરીને માયોકાર્ડાઇટિસ થતું હોય છે. પશ્ચિમ દેશના રોગની ગુજરાતમાં એન્ટ્રી. કોરોના પછી ફંગસ અને હવે કોરોનામાંથી સાજા થયેલા ગુજરાતના બાળકોમાં MISC રોગના કેસ વધી રહ્યા છે. 1 લાખે માત્ર એક બાળકમાં દેખાતો આ રોગ વધારે પશ્ચિમી દેશોમાં જોવા મળે છે, ત્યારે હવે આ નવા રોગનો ગુજરાતમાં પણ પ્રવેશ થઈ ગયો છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ગણતરીના દિવસોમાં જ MISCના 10 જેટલા કેસ નોંધાઈ ગયા છે, જેમાંથી 8 બાળકો સ્વસ્થ થઈને ઘરે ગયા હોવાની વાત અમદાવાદ સિવિલ હોસ્પિટલના એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ અને બાળ રોગ નિષ્ણાંત ડોક્ટર રાકેશ જોશીએ કરી છે. 3 દિવસથી વધારે હાઈગ્રેડ ફીવર આવે, હાથ કે શરીર પર ચકામાં પડે કે કોઈ બી મોઢાની અંદર ચાંદા એટલે મીન્સ કે ચકામાં પડે, અથવા કન્જેક્ટિવાઇટિસ એટલે આંખ લાલ થાય, અચાનક ઝાડા ઉલટી કે એવું કંઈ થાય, તો આવા કેસની અંદર એને તાત્કાલિક બાળકોના ડૉક્ટર પાસે લઈ જવું જોઈએ અને એની આ વસ્તુની ઇન્વેસ્ટિગેશન કરી અને એનું ડાયગ્નોસિસ કન્ફર્મ કરી અને જે તે સ્ટેજમાં બાળક હોય એ પ્રમાણે એની સારવાર કરવી. છેલ્લા 3 મહિનામાં જોવા જઈશું તો લગભગ 10-11 દર્દી આપણે અહીંયા સિવિલ હોસ્પિટલમાં MISC તરીકે દાખલ થયા છે અને એની અંદર જેમ કહ્યું એ પ્રમાણે કે કોએગ્યુલેશન પ્રોફાઇલ કે જે હૃદયનો ઇકો કાર્ડિયોગ્રામ અને એની સાથે એન્ટીબોડી જે કહેવાય ને કે કોવિડ પછીની જે એન્ટીબોડી શરીરમાં હોય છે એ હોય અને આમાંના જે કયા એ પ્રમાણેના સિમ્પટમ હોય ત્યારે એ બાળકને MISC તરીકે ઓળખવામાં આવે છે. નિષ્ણાંત તબીબોના મતે MISC કોરોના ન થયો હોય તેવા બાળકોને પણ થઈ શકે છે. આ રોગ બાળકોમાં માઇલ્ડ, મોડરેટ અને સિવિયર એમ 3 પ્રકારે જોવા મળે છે, જેમાં માઇલ્ડ કેસમાં બાળક પર તબીબ દેખરેખ રાખે છે અને જો કોઈ બાળકમાં મોડરેટ અને સિવિયર લક્ષણ દેખાય તો તેને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરીને સારવાર શરૂ કરવામાં આવે છે. બાળકોમાં થતા MISC રોગના લક્ષણો જોઈએ તો બાળકને સતત 3 દિવસ તાવ રહે છે, સાથે જ બાળક ધાવણ બંધ કરે છે અને વધારે પડતું રડવા લાગે છે, પેટમાં દુખાવાની પણ તકલીફ રહે છે, બાળકને સતત ઝાડા ઉલટી રહે છે જેથી દિવસો જતાં બાળકમાં નબળાઈ આવવા લાગે છે, ઉપરાંત બાળકના હાથ પગમાં સોજા આવવા લાગે છે. બાળક પર MISC રોગની અસર થતાં બાળકની ચામડી પર ચકામાં પડવા લાગે છે અને આંખ અને હોઠ લાલ થઈ જાય છે, બાળકમાં સુસ્તી દેખાવા લાગે છે. મોડરેટ અને સિવિયર હોય તેવા બાળકોના લીવર પર સોજો આવી જાય છે અને બ્લડ પ્રેશર અચાનક ઘટી જાય છે, ઉપરાંત બાળકને શ્વાસ લેવામાં પણ તકલીફ ઊભી થાય છે. જો આપણે કોવિડ થતો બાળકોમાં બચાવી શકીશું તો પોસ્ટ કોવિડ જે ઇસ્યુ છે એને બચાવી શકીશું. હવે જેમ કહ્યું એમ કે ઘણા બધા બાળકો એવા છે કે જે એસિમ્પ્ટોમેટિક કોવિડ તરીકે હોય છે, આવા બાળકોને જ્યારે ખાસ કરીને આ સિન્ડ્રોમની શરૂઆત થતી હોય છે ત્યારે જેમ કહ્યું એમ 3 દિવસથી વધારે હાઈગ્રેડ ફીવર આવે, હાથ કે શરીર પર ચકામાં પડે કે કોઈ બી મોઢાની અંદર ચાંદા એટલે મીન્સ કે ચકામાં પડે, અથવા કન્જેક્ટિવાઇટિસ એટલે આંખ લાલ થાય, અચાનક ઝાડા ઉલટી કે એવું કંઈ થાય, તો આવા કેસની અંદર એને તાત્કાલિક બાળકોના ડૉક્ટર પાસે લઈ જવું જોઈએ અને એની આ વસ્તુની ઇન્વેસ્ટિગેશન કરી અને એનું ડાયગ્નોસિસ કન્ફર્મ કરી અને જે તે સ્ટેજમાં બાળક હોય એ પ્રમાણે એની સારવાર કરવી જોઈએ. મહિલા પ્રસૂતિના છેલ્લા 3 મહિનામાં કોરોનાગ્રસ્ત બની હોય તો માતામાં બનેલા એન્ટીબોડી બાળકમાં ટ્રાન્સફર થાય છે, જેથી બાળકમાં ઓટો એન્ટીબોડી રિએક્શન આવે છે, જેથી બાળકના શરીરના મહત્ત્વના એવા હૃદય, કિડની, ફેફસા અને આંતરડામાં સોજો આવે છે, જેમાં હૃદયની કોરોનરી આર્ટરી પર સોજો આવવાથી બાળકની સ્થિતિ ગંભીર બની શકે છે, જેમાં બાળકને ઓક્સિજન આપવાથી લઈ વેન્ટિલેટર ઉપર પણ રાખવું પડી શકે છે. ત્યારે આ રોગની સારવારની વાત કરીએ તો જો બાળકોમાં આ રોગના કોઈ પણ લક્ષણ જણાય તો નિષ્ણાંત તબીબની સલાહ લેવી જોઈએ, જેમાં પહેલા બાળકના કોવિડ એન્ટીબોડી ટેસ્ટ અને ડી ડાયમર ફેરેટીન ટેસ્ટ કરાય છે, સાથે જ LHD, CBC તથા તમામ ઇન્ફ્લામેન્ટરી માર્કરના રિપોર્ટ કરાવવામાં આવે છે, જે બાદ બાળકને IVGI ઇન્જેક્શન અપાય છે. 1 બાળકને 1 કિલો વજન ઉપર 2 ગ્રામ દવા અપાય છે, ત્યારે જો જરૂર જણાય તો થોડી માત્રામાં સ્ટીરોઇડ પણ આપી શકાય છે. MISC ગ્રસ્ત બાળકને અપાતું 10 ગ્રામનું ઇન્જેક્શન 12,000 રૂપિયામાં આવે છે. હાલ તો આ ઇન્જેક્શન બજારમાં સરળતાથી મળી રહે છે, પરંતુ મધ્યમ વર્ગ માટે આ સારવાર ખર્ચાળ છે.
આજે છે MISC એને સાદી રીતે વાત કરીએ તો એ પણ ત્રણ કેટેગરીમાં જોવા મળે છે, માઇલ્ડ, મોડરેટ અને સિવિયર. માઇલ્ડ અને મોડરેટ કેસની અંદર, માઇલ્ડ કેસમાં જોવા જઈએ તો એ બાળકને આપણે એનું ઓબ્ઝર્વેશન રાખવાનું હોય છે અને સિમ્પલ એની સિમ્પટોમેટિક દવાથી એનું જે પ્રોબ્લેમ હોય એ સોલ્વ કરવાની જે દવા, એટલે કે સિમ્પટોમેટિક ટ્રીટમેન્ટથી બાળકો જનરલી સાજા થઈ જતા હોય છે. જે મોડરેટ અને સિવિયર કેટેગરી છે એની અંદર હોસ્પિટલાઇઝેશન અને ઓબ્ઝર્વેશન, અને એમાં ખાસ કરીને જે સિવિયર કેટેગરીમાં દર્દીઓ હોય છે એ હાઇપોટેન્શન, એટલે કે શોકમાં હોય, જેથી કરીને એવું કહી શકાય કે ઇકો કેવું કરીએ હૃદયનું તો કદાચ હૃદય પર પણ એની અસર જોવા મળતી હોય છે. એ રીતે જોવા જઈએ તો આવા બાળકો શોકમાં હોય છે, અને આ શોકનું જ્યારે બીજું કોઈ કારણ ન મળે અને આવી રિસન્ટ હિસ્ટ્રી એની કોવિડની જો હોય તો આપણે આ જે કોમ્બિનેશન છે એને આપણે MISC કહી શકીએ. અને બાળકના પ્રેઝન્ટેશન પ્રમાણે એની સારવાર કરાતી હોય છે, કે જે સિવિયરમાં આવે એને જનરલી ICUની અંદર કેરની જરૂર હોય છે. ઓક્સિજન લેવલ ઉપરથી એ નક્કી થતું હોય છે કે એને સાદો ઓક્સિજન, એરવો કે પછી વેન્ટિલેટરની જરૂર છે. પણ જે લોકો સિવિયર અને હાઇપોટેન્શન કે શોકમાં પ્રેઝન્ટ કરતા હોય છે એ બાળકોની સ્થિતિ વધારે ગંભીર હોય છે. નિષ્ણાંત તબીબોના મતે કોરોના ન થયો હોય તેવા બાળકોને પણ આ બીમારી થઈ શકે છે, ત્યારે માતા પિતાની સાવચેતી જ બાળકોને બચાવી શકશે. જેમાં માતા પિતા પોતાના બાળકોને ભીડથી દૂર રાખે, સાથે જ બાળકો સતત માસ્ક પહેરી રાખે તેવા પ્રયાસ કરે. આ ઉપરાંત બાળકોને વારંવાર હાથ ધોવા, સેનિટાઇઝેશનની આદત પાડવી જોઈએ. કોરોનાની ત્રીજી લહેરમાં બાળકો પર જ સૌથી વધુ ખતરો તોળાઈ રહ્યો છે, ત્યારે અત્યારથી જ બાળકોમાં આ નવા રોગ દેખાવા લાગતા લોકોની ચિંતામાં વધારો થયો છે. તો કોરોના બાદ બાળકને થતા MISC રોગના હાહાકારની વચ્ચે અમદાવાદમાં માત્ર એક જ દિવસના બાળકને MISC રોગ થયાનો પ્રથમ કેસ સામે આવ્યો છે. નવજાત બાળકને જન્મના 12 જ કલાકમાં MISC થતા ICUમાં ઓક્સિજન પર રાખવાની ફરજ પડી છે. કોરોના બાદમાં રાજ્યમાં બ્લેક ફંગસ અને હવે બાળકોમાં MISC નામનો પોસ્ટ કોવિડ રોગ જોવા મળી રહ્યો છે. 1,00,001 બાળકને અને એ પણ પશ્ચિમી દેશોમાં થતો રોગ હવે ગુજરાતમાં પણ પ્રવેશી ગયો છે. રાજ્યમાં પ્રથમ એવો માત્ર 1.5 મહિનાના બાળકને MISC રોગ થતા સારવાર માટે અમદાવાદના મેમનગરની ખાનગી હોસ્પિટલોમાં દાખલ કરવામાં આવ્યો છે. વૈષ્ણોદેવીમાં રહેતી મહિલાના બાળકને જન્મના માત્ર 12 કલાકમાં જ બાળકને આ રોગ થયો છે, જેથી હાલ આ બાળકને ઓક્સિજન પર રાખવામાં આવ્યો છે. માતાને ડિલિવરીના 1.5 મહિના પહેલા કોરોના થયો હતો, જેના કારણે બાળકને જન્મતાની સાથે MISC થયો છે. બાળકોમાં આ રોગની સંખ્યામાં વધારો થતા ડોક્ટરો અને બાળકોના માતા પિતામાં ચિંતાનો વિષય હાલ બની રહ્યો છે. હવે આ થવાનું કારણ જોવા જઈએ કે ઘણા બધા લોકોને ક્વેશ્ચન થાય કે ન્યૂબોર્ન જન્મેલા બેબીમાં અસર કેવી રીતે આવી શકે. તો સ્વાભાવિક રીતે જ્યારે પણ કોઈ રોગ થાય છે વ્યક્તિમાં તો રોગની એન્ટીબોડી ડેવલપ થાય છે, કોઈ પણ રોગની, અને એન્ટીબોડી યુઝ્યુઅલી આપણને પ્રોટેક્શન આપતું હોય છે. પણ આ કોરોના જેવા રોગની અંદર જે એન્ટીબોડી મધરને ઇન્ફેક્શન થયું ત્યારે મધરમાં એન્ટીબોડી સ્વાભાવિક બની હશે, પણ એન્ટીબોડી પ્લાસેન્ટા જે આપણે નાળ કહીએ એમાંથી ક્રોસ એને બેબીમાં આવી અને જન્મ્યા પછી બેબી એન્ટીબોડી સાથે જન્મ્યું અને પણ એ એન્ટીબોડી હાઇપર રિએક્ટિવ થઈ અને ઇન્ફ્લામેશન ઊભું કર્યું અને એની કારણે બેબીમાં MISCના સિમ્પટમ્સ આવવા લાગ્યા. મેમનગરની હોસ્પિટલમાં સારવાર હેઠળ રહેલા બાળકને જન્મના 12 કલાકની અંદર જ તાવ આવ્યો હતો, જે બાદ બાળકના માતાની હિસ્ટ્રી તપાસવામાં આવી હતી, જેમાં બાળકની માતાને ડિલિવરીના 1.5 મહિના અગાઉ કોરોના થયો હોવાનું જણાયું હતું. જ્યારે બાળકને સારવાર માટે લાવવામાં આવ્યું ત્યારે તેને તાવની સાથે ઓક્સિજન લેવલ ઓછું હતું. એટલું જ નહીં, બાળકે દૂધ પીવાનું પણ બંધ કરી દીધું હતું. હોસ્પિટલના તબીબે જણાવ્યું હતું કે આ રોગ મોટા ભાગે જે પ્રેગ્નન્ટ માતાઓ છે જેમને ડિલિવરીના 3-4 મહિના બાકી છે અને તેમને કોરોના થયો હોય અને જે બાળક જન્મે તેમાં આ રોગ જોવા મળે છે. આ પર્ટિક્યુલર કેસની વાત કરીએ તો આ બેબી જ્યારે ગર્ભમાં હતું માને અરાઉન્ડ 8 મંથની પ્રેગ્નન્સી થઈ, 8 મહિનાની પ્રેગ્નન્સી વખતે ત્યારે મધરને કોરોના થયો હતો.
અને મધર ઘરે જ હતા, હોમ આઇસોલેશનમાં જે બેઝિક ટ્રીટમેન્ટ પ્રોટોકોલ ફોલો કર્યા અને 14 દિવસમાં સારું પણ થઈ ગયું અને એમનો કોરોના રિપોર્ટ પછી નેગેટિવ પણ આવી ગયો આરટીપીસીઆર અને બધું સરસ ચાલતું હતું. બેબી પણ પૂરા મહિને જન્મ્યું અને એઝ પર આપણા પ્રોટોકોલ નોર્મલી પીડિયાટ્રિક ડોક્ટર્સ હાજર રહેતા હોય છે ડિલિવરી વખતે, અમારી ટીમ પણ હાજર જ હતી. જ્યારે બેબી ડિલિવર થયું બેબી વોઝ કમ્પ્લીટ ડિફાઇન, કોઈ ઇશ્યુઝ એમ કે કોઈ તકલીફ નહોતી બેબીને. પણ બીજા દિવસે મોર્નિંગમાં વિધિન 12 hours બાર કલાકની અંદર જ બાળકને અમુક ચિહ્નો ડેવલપ થયા, જેમાં બાળકને તાવ આવવા લાગ્યો હતો, બાળક દૂધ પીવાનું ઓછું કરી દીધું હતું, એને લેથાર્જી એટલે વીકનેસ બાળકને જોવા મળી અને બાળકને શ્વાસ લેવાની તકલીફ થઈ. અને આ સ્ટેજે પછી ત્યાંથી ગાયનેક ડૉક્ટરનો ફોન આવ્યો, અમારી ટીમ ત્યાં બેબીને રિસીવ કરવા પહોંચી ગઈ અને એને એનઆઈસીયુમાં શિફ્ટ કર્યું. હવે જે એકચ્યુઅલી ટિપિકલ જે પાસ્ટ હિસ્ટ્રી મધરમાં હતી પ્લસ આ ચિહ્નો જોવા મળ્યા, એ થોડું ઘણું એમઆઈએસસીમાં જોવા મળતું હોય છે. એટલે અમારી ડૉક્ટરની આખી ટીમે એનું વર્કઅપ સ્ટાર્ટ કર્યું, જેની અંદર સીબીસી કરવામાં આવ્યું, ઇન્ફ્લામેટરી માર્કર જેની અંદર સીઆરપી છે, ડી ડાઇમરી કરવામાં આવ્યું અને કોવિડ આઈજીજી એન્ટીબોડી લેવલ કરવામાં આવે, જે બધા જ રિપોર્ટ એ બાળકને એમઆઈએસસીના ફેવરમાં જોવા મળ્યા અને બાળકને એમઆઈએસસી સ્ટેમ્પ આપવામાં આવ્યું અને પછીની ઇમિજિએટ ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરવામાં આવી. અને અત્યારે બાળક એનઆઈસીયુમાં છે, ઓક્સિજન સપોર્ટ ઉપર છે અને બાળકને જે એમઆઈએસસીની ટ્રીટમેન્ટ પ્લસ સપોર્ટિવ એન્ટીબાયોટિક ચાલુ જ છે અત્યારે. એમઆઈએસસી રોગ એ પોસ્ટ કોવિડ રોગ છે, જે નવજાત બાળકથી લઈને 15 વર્ષના બાળકમાં થતો હોય છે, જેનો ઓટો એન્ટીબોડી રિએક્શન રોગ પણ કહેવામાં આવે છે. મહિલા પ્રસૂતિના છેલ્લા 3 મહિનામાં કોરોનાગ્રસ્ત બની હોય તો માતામાં બનેલા એન્ટીબોડી બાળકમાં ટ્રાન્સફર થાય છે, જેથી બાળકમાં ઓટો એન્ટીબોડી રિએક્શન આવે છે. રિએક્શનના કારણે બાળકના શરીરના મહત્વના એવા હૃદય, કિડની, ફેફસા અને આંતરડામાં સોજો આવે છે, જેમાં હૃદયની કોરોનરી આર્ટરી પર સોજો આવવાથી બાળકની સ્થિતિ ગંભીર બની શકે છે, જેમાં બાળકને ઓક્સિજન આપવાથી લઈ વેન્ટિલેટર ઉપર પણ રાખવું પડી શકે છે. એમઆઈએસ એકચ્યુઅલી થાય છે એવું કે જ્યારે કોઈપણ રોગ થાય ત્યારે એની અંદર એન્ટીબોડી લેવલ બનતા હોય છે, જે ફ્યુચરમાં આપણને પ્રોટેક્શન આપતું હોય છે. પણ યુઝ્યુઅલી ટિપિકલી કોરોના રોગમાં એવું જોવા મળ્યું કે એડલ્ટ અને પીડિયાટ્રિક બંનેમાં એન્ટીબોડી લેવલ બનતા હોય છે, જે એડલ્ટમાં યુઝ્યુઅલી કોઈ પ્રોબ્લેમ નથી કરતા. પણ જે પીડિયાટ્રિક એજ ગ્રુપ છે, બાળકો છે, એની અંદર જે એન્ટીબોડી લેવલ બને એ શરીરમાં ઓટોઇમ્યુન તરીકે એક્ટ કરતા હોય છે અને શરીરમાં એક ઇન્ફ્લામેશન ઊભું કરે છે, જેની કારણે 0-18 વર્ષના બાળકોમાં તાવ આવવો, આંખમાં લાલાશ આવી, જીભમાં લાલાશ આવી, શરીર ઉપર સોજા આવવા, શરીર ઉપર દાણા નીકળવા, જેને મેડિકલ લેંગ્વેજમાં રેશિશ કહેવા મળે, શરીરમાં ઘણીવાર સંડાસના ભાગે છાલા પડે, તો આ એક ટિપિકલ એન્ટાઇટી જે પોસ્ટ કોવિડ, કોવિડ પત્યા પછી એન્ટીબોડી બને અને એન્ટીબોડીને કારણે થતી ઇશ્યુઝ છે, જેને એક એન્ટાઇટી તરીકે એક નામ અપાવ્યું, જેને એમઆઈએસસી તરીકે ઓળખવામાં આવે છે. થર્ડ વેવમાં મેક્ઝિમમ બચ્ચે ઇન્વોલ્વ હોને વાલે હે, યે એક પ્રેડિક્શન હે, હોતા નહીં હોતા વો માલુમ નહીં, પણ પ્રેડિક્શન જો લાસ્ટ ટાઈમ કિયા થા કે અડલ્ટ્સ મેં જ્યાદા આયેગા સેકન્ડ વેવ મેં, વો સહી નિકલા, ઇસલિયે અપને કો યે પ્રેડિક્શન કો સચ માનના ચાહિયે. ઉસી કા એક ભાગ હૈ યે વેક્સિનેશન. ઇસી મુદ્દે કો લેકે ભારત બાયોટેક, નેશનલ વાયરલ ઇન્સ્ટિટ્યૂટ ઓર આઈસીએમઆર, યે તીનોને મિલકે વિથ ગવર્મેન્ટ યે સ્ટડી આયોજિત કી હૈ, જિસકો બોલેંગે ફેઝ 3 કા ફર્સ્ટ પાર્ટ. સામાન્ય રીતે એમઆઈએસસી રોગમાં બાળકને શરીર પર લાલ રંગના ચકામા થવા લાગે છે, જ્યારે માતા પિતાઓ ઓરી કે અછબડા હોવાનું માનીને ઘરે જ નિદાન કરતા હોય છે અને સમય વીતી જવાના કારણે બાળકની સ્થિતિ વધુ ગંભીર બનવા લાગે છે અને બાદમાં બાળકને હોસ્પિટલમાં દાખલ કરાતા પરિસ્થિતિ બદલાઈ જાય છે. આવા સમયે જો બાળકને સમયસર સારવાર મળે તો બાળકને આ રોગમાંથી બચાવી શકાય છે. તો કોરોનાની એક્ઝિટ થઈ નથી ત્યાં નવા નવા રોગ એન્ટ્રી લઈ રહ્યા છે, ત્યારે તમામે સાવચેત રહેવાની જરૂર છે. આ સાથે જ સ્પેશિયલ રિપોર્ટમાં અહીં એટલું જ. વધુ સમાચાર વિસ્તારથી જોવા માટે આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી.